અને હવે વાત કરીએ અરવલ્લીની રતનપુર બોર્ડરની. અહીં અટવાયેલા હજારો લોકોને ગુજરાત પરત લાવવા નિર્ણય લેવાયો. રાજસ્થાનમાં ગુજરાતના શ્રમિકોને પરત લાવવામાં આવશે. અરવલ્લીના શેલ્ટર હાઉસમાં આ તમામ શ્રમિકોને રાખવામાં આવશે. પોલીસ અને તંત્ર દ્વારા લોકોનો મેડિકલ તપાસ પણ કરવામાં આવશે. તો રાજસ્થાન પોલીસ બસો ભરીને લોકોને બોર્ડર પર મૂકી દે છે અને ત્યારબાદ ત્યાંથી તમામ જવાબદારી ગુજરાત સરકારની. જી ચોક્કસથી, જો વાત કરવામાં આવે તો જે 21 દિવસ માટે જે કોરોના વાયરસને જે ભારત દેશ લોકડાઉન કરવામાં આવે છે, ત્યારે જે ગુજરાતની અંદર જે શ્રમિક લોકો જે કામ કરતા હતા, જે પોતાની વતન તરફ વળી રહ્યા હતા, ત્યારે ગુજરાતમાંથી રાજસ્થાન તરફ જઈ રહ્યા હતા. છેલ્લા 4 દિવસથી લોકો પગપાળા ચાલી રહ્યા છે. ત્યારે જો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદરથી રાજસ્થાનમાં લોકો ચાલી તો રહ્યા હતા, પણ ગઈકાલે જે રાજસ્થાન સરકાર દ્વારા જે આ લોકોને પોતાના જે ગામડાઓના રસ્તા ઉપરથી પકડી અને જે પોતાની રાજસ્થાન પરિવહનની જે બસોની અંદર બેસાડી અને જેઓને ગુજરાત તરફ ગુજરાતની બોર્ડર ઉપર લાવવામાં આવે છે, હાલ આ તમામ લોકો ગુજરાતની જે બોર્ડર છે રતનપુર બોર્ડર ઉપર હાલ અહીંયા બેઠેલા છે. રાત દિવસથી આ તરસ્યા અને ભૂખ્યા આ લોકો છે. આ જે પોતાનો પરિવાર છે, નાના બાળકો છે, તમામ લોકો પોતાનો સામાન સાથે અહીંયા હાલ આપણે આ દ્રશ્યોમાં જોઈ શકીએ છીએ. ખરેખર એક વિચારવા જેવી વાત છે. અને જે આ સોશિયલ ડિસ્ટન્સ હોવો જોઈએ તે પણ નથી. આના કારણે કોરોના વાયરસ પણ ફેલાઈ શકે તેવી શક્યતા વર્તાઈ રહી છે. મારી સાથે જે અહીંયા એક શ્રમિક છે, આપણે એમની વાત કરીશું. આપ કહાં સે કહાં જા રહે થે? સર, મેં એમપી જા રહા હતા. यहाँ पर अपने गुजरात बॉर्डर से, जो गुजरात बॉर्डर है आगे, वहाँ पर से लौटाया गया मेरे को कि आपको आगे नहीं जा सकते, आप वापस जाओ, आपके लिए बस आएगी. आप लोग बाहर से आ रहे हैं, विदेशों से आ रहे हैं, लेकिन हम भारत के लोग भारत में नहीं जा पाएंगे तो कहाँ जाएंगे? इतनी वजह से एक बिस्कुट दिया कल खाने के लिए सिर्फ, और एक पानी की बोतल दिया, कुछ नहीं दिया खाने के लिए, सब भूखे मर रहे हैं. और यहाँ से कह रहे हैं कोई आपकी समस्या हो गया, रात भर हो गई ना कुछ कर रहे हैं, इसका सोल्यूशन क्या है? मेरे को ये चाहिए बस. आप कहाँ से कहाँ जा रहे थे? अहमदाबाद से जा रहे थे यूपी. आपको कहाँ से बिठाया? वे उदयपुर से वापिस लेके आ गए. जा रहे थे, बोले कि वहाँ तक डील देंगे जयपुर तक. तो पानी दिया ना तो कुछ दिया, भूखे प्यासे यहीं आके शाम को यहीं कर दिए, तब तक यहीं लेटा हूँ. ना तो कुछ नहीं दिया खाने पीने के लिए, कुछ एक दो सिर्फ दो बिस्कुट दिए थे बस, और कुछ नहीं दिया. જી ચોક્કસથી, જે આ લોકો જે 1500 થી 2000 લોકો છે, પોતાનો પરિવાર છે, પોતાના જે નાના બાળકો છે તેમને લઈને અત્યારે હાલ રાત્રિના સમયથી અહીંયા રોકાયેલા છે. અહીંયા જે વિચારવા જેવી વાત છે, અરવલ્લી જિલ્લા પોલીસ તંત્ર અને જે વહીવટી તંત્ર, જે એસડીએમ અને જે કલેક્ટર સહિતના જે ઔરંગાબાદ જે અધિકારી કલેક્ટર છે તે પણ અહીંયા ઘટનાસ્થળ ઉપર આવ્યા હતા. રાત્રિના સમયે જે રાજસ્થાન પોલીસને સમજાવવા પર પ્રયત્ન કરવામાં આવ્યા હતા, રાજસ્થાનના વહીવટી તંત્રને સમજાવવા પર પ્રયત્ન કરવામાં આવ્યા હતા, પણ આ લોકો તરફથી કોઈ જાતનો કોઈ ઉત્તર નહોતો મળ્યો. ત્યારે ખરેખર આ લોકો મોડી રાતથી અહીંયા પીસાઈ રહ્યા છે.